દાખલા નંબર 8 જોઈએ. શાંતારામ લિમિટેડની ઉત્પાદન શક્તિ 5000 એકમો સુધીની છે. વર્ષ 2010માં ફક્ત 40% ઉત્પાદન શક્તિએ ઉત્પાદન અને વેચાણ થયું છે. વિગતો નીચે પ્રમાણે છે. હવે ઉત્પાદન શક્તિ 5000 એકમોની છે, પણ વર્ષ 2010 માટે ફક્ત 40% ઉત્પાદન શક્તિએ જ ઉત્પાદન કર્યું છે. બરાબર, એટલે 5000ના 40% કરીએ એટલે 2000 એકમો માટેનું પડતર પત્રક બનશે. વિગતો નીચે પ્રમાણે છે. બરાબર, એમાં વિગત આપે છે. પહેલું, સીધી માલ સામગ્રીનો વપરાશ 3 લાખ, સીધી મજૂરી 2 લાખ, પછી કારખાના પરોક્ષ ખર્ચ 40% ચલિત. હવે જો કારખાના પરોક્ષ ખર્ચ છે એ 40% ચલિત કીધું તો 60% સ્થિર છે એવું માની લેવાનું, 1 લાખ. ઓફિસના પરોક્ષ ખર્ચ સ્થિર જ છે બધાય, 80,000. વેચાણ વિતરણ ખર્ચા 1,20,000. બરાબર, કંઈ કીધું હોય તો ભલે, કંઈ વેચાણ વિતરણ ખર્ચ માટેની માહિતી આપી હોય તો ભલે, નહીં તો આપણે એને કેવા ગણી લઈશું, ચલિત. અને કુલ વેચાણ 10 લાખ. વર્ષ 2011 માટે અંદાજ. પહેલું, ઉત્પાદન અને વેચાણ તેની પૂરેપૂરી ઉત્પાદન શક્તિએ થશે. બરાબર, 2011 માટે જે અંદાજી પડતર પત્રક બનાવવાનું છે એમાં ઉત્પાદનના એકમો શું કીધું છે તો કે ઉત્પાદન અને વેચાણ તેની પૂરેપૂરી ઉત્પાદન શક્તિએ થશે. એટલે કે 5000 એકમો છે એ 5000 એકમો માટેનું અંદાજી પડતર પત્રક બનશે. બીજું, વેચાણ વિતરણના ખર્ચના 50% વેચાણના એકમો સાથે બદલાય તેવા ચલિત ખર્ચા છે. એટલે 50% ચલિત અને 50% સ્થિર આપણે માની લેવાના રહેશે. ત્રીજું, 2011ના વર્ષ માટે નફાનો દર ગયા વર્ષના ધોરણે જાળવી રાખવાનો છે. બરાબર, વર્ષ 2010 અને 2011ના કુલ પડતર અને એકમ દીઠ પડતર દર્શાવતા પત્રક તૈયાર કરો. એટલે 2010માં તે પડતર પત્રક બનશે અને 2011 માટે અંદાજી પડતર પત્રક બનશે. બરાબર, 2010 માટે 2000 એકમોનું ઉત્પાદન થશે. શું કામ? તો કે ઉત્પાદન શક્તિ 5000ની છે, પણ 40% એ ઉત્પાદન અને વેચાણ કર્યું છે. એટલે પડતર પત્રક કેટલા માટે બનશે તો કે 2000 અને અંદાજી પડતર પત્રક 5000 એકમો માટે. શરૂઆત કરીએ આપણે દાખલાની. બરાબર, આપ્યું છે દાખલા નંબર 8, 2010ના વર્ષ માટેનું પડતર પત્રક. ઉત્પાદન 2000 એકમોનું થશે, 40% ઉત્પાદન શક્તિએ. બરાબર, 40% એ. એટલે વિગત કુલ પડતર અને એકમ દીઠ પડતર આપી દઈએ. માલ સામગ્રીનો વપરાશ આપણને કીધું છે. માલ સામગ્રીનો વપરાશ રકમ આપી છે આપણને 3 લાખ. કુલ પડતર 3 લાખ. 3 લાખ ભાગ્યા 2000 કરીએ એટલે 150 પ્લસ સીધી મજૂરી. સીધી મજૂરી આપી છે 2 લાખ. 2 લાખ ભાગ્યા 2000 કરીએ એટલે આપણને મળે 100. બરાબર, આટલું કરીએ એટલે મળશે પ્રાથમિક પડતર. અહીંયા મળશે 5 લાખ, અહીંયા મળશે 250. બરાબર, હવે એમાં પ્લસ કારખાના પરોક્ષ ખર્ચ. એમાં ચલિત અને સ્થિર બંને લેવા પડશે. ચલિત કેટલા કીધું છે તો કે 40%. કારખાના પરોક્ષ ખર્ચ 1 લાખ આપ્યા છે, 1 લાખના 40% કરીએ એટલે કેટલા મળશે તો કે 40,000. અને સ્થિર બાકીના કેટલા હોય સ્થિર તો કે 60%. 1 લાખના 60% એટલે 60,000. બરાબર, 40,000 ભાગ્યા 2000 કરીએ એટલે મળે 20 અને 60,000 ભાગ્યા 2000 કરીએ એટલે મળે 30. આટલું કરીએ એટલે આપણને મળશે કારખાના પડતર 5 લાખ પ્લસ 40,000 પ્લસ 60,000 એટલે થશે 6 લાખ. અહીંયા મળશે 2,50,000 પ્લસ 20 પ્લસ 30 એટલે મળશે 300. બરાબર, એમાં પ્લસ ઓફિસ પરોક્ષ ખર્ચા. ઓફિસ પરોક્ષ ખર્ચા. બરાબર, જે આપણને કેવા કીધા છે તો કે સ્થિરના સ્થિર કીધા છે. કેટલી રકમ આપી છે 80,000. 80,000 ભાગ્યા 2000 કરીએ એટલે આપણને મળે 40. આટલું કરીએ એટલે હવે મળશે ઉત્પાદન પડતર. ઉત્પાદન પડતર 6 લાખ પ્લસ 80,000, 6,80,000, 300 અને 40 એટલે 340. બરાબર, હવે એમાં પ્લસ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા. બરાબર, વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા એમાં ચલિત અને સ્થિર. હવે વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા 1,20,000 આપ્યું છે અને બીજો હવાલો એવું કીધું છે કે વેચાણ વિતરણના ખર્ચના 50% વેચાણના એકમો સાથે બદલાય એવા ચલિત ખર્ચા છે. તો 50% ચલિત હોય. બરાબર,
તો બાકીના 50% કેવા હોય? સ્થિર. એટલે બેયમાં કેટલા આવશે? તો કે 60,000 60,000, બરાબર. 60,000 ભાગ્યા 2,000 કરીએ એટલે આપણને મળે 30, અને અહીંયા પણ કેવા મળશે? તો કે 30. આટલું કરીશું હવે એટલે આપણને મળશે કુલ પડતર 6,80,000 પ્લસ 60,000 પ્લસ 60,000 એટલે કેટલા થશે? તો કે 8 લાખ કુલ પડતર. અને અહીંયા એકમો 340 પ્લસ 30 પ્લસ 30 એટલે મળશે 400, બરાબર. વેચાણ દાખલામાં આપણને આપેલું જ છે, કેટલું આપ્યું છે? તો કે 10 લાખ. અહીંયા 500, 10 લાખ ભાગ્યા 200 કરી, સોરી 2,000 કરીશું એટલે 500. અહીંયા નફો, બરાબર. 10 લાખ માઇનસ 8 લાખ એટલે 2 લાખ. 500 માઇનસ 400 એટલે 100, બરાબર. આ શું થયું? તો કે પડતર પત્રક બન્યું. હવે આપણે બનાવવાનું છે અંદાજી પડતર પત્રક. અંદાજી પડતર પત્રક તો કે 2011નું અંદાજી પડતર પત્રક કેટલા માટે બનશે? તો કે 5,000 એકમો માટેનું, બરાબર. 100% ઉત્પાદન શક્તિએ. એમાં વિગત, કુલ પડતર અને એકમ દીઠ પડતર જોતા જઈએ. સૌથી પહેલા આપણને કીધું છે માલ સામગ્રીનું કાંઈ કીધું ન હોય તો માલ સામગ્રીમાં એકમ દીઠ હંમેશા સરખા રહે, બરાબર. અહીંયા કાંઈ ફારફેર કરવાનું નથી, એટલે માલ સામગ્રીનો વપરાશ કાંઈ કીધું નથી એટલે આપણે એકમ સરખા રાખીશું. કેટલા? તો કે 150. જો અહીંયા માલ સામગ્રીના એકમો કેટલા હતા? 150. એટલે આપણે અહીંયા એકમ દીઠ પડતરમાં કેટલા લખ્યા? તો કે 150. 150 ગુણ્યા 5,000 કરીએ એટલે આપણને મળશે 7,50,000, બરાબર. પ્લસ મજૂરી ખર્ચ. મજૂરી ખર્ચમાં કેવા રાખીશું એકમ દીઠ? તો કે સરખા. કેટલા છે? તો કે 100. અહીંયા મજૂરી કેટલી છે? તો કે 100, બરાબર. એટલે આપણે એકમ દીઠ સરખી રાખશું. 100 ગુણ્યા 5,000 એટલે મળશે આપણને 5 લાખ. આટલું કરીશું એટલે આપણને મળશે પ્રાથમિક પડતર 7,50,000 પ્લસ 5 લાખ એટલે 12,50,000. અને અહીંયા 150 પ્લસ 100 એટલે 250. એમાં પ્લસ કારખાના પરોક્ષ ખર્ચ, જેમાં સ્થિર અને ચલિત બે આપ્યું છે, બરાબર. પહેલા આપ્યું છે ચલિત અને પછી આપ્યું છે સ્થિર. તો ચલિતમાં હંમેશા એકમ દીઠ સરખા રહે. અહીંયા ખાસ ધ્યાન રાખવું, ચલિત કેટલા છે? તો કે એકમ દીઠ 20. એટલે આપણે એકમ દીઠ કેટલા રાખીશું? 20. અને અહીંયા સ્થિરમાં રકમ કેટલી રહે? તો કે 60,000, બરાબર. રકમ રાખીએ અહીંયા સ્થિરમાં 60,000. હવે 20 ગુણ્યા 5,000 કરીએ એટલે મળે 1 લાખ. અને અહીંયા 60,000 ભાગ્યા 5,000 કરીએ એટલે મળે 12, બરાબર. આટલું કરીશું એટલે મળે કારખાના પડતર. એ ખાસ ધ્યાન રાખવું, કારખાના પરોક્ષ ખર્ચા ચલિત છે એ 40% છે, બરાબર. એટલે અહીંયા જો પડતર પત્રકમાં 40,000 અને 60,000 રકમ આવી હતી, પણ ચલિત છે હંમેશા એકમ દીઠ સરખા રહે અને સ્થિરમાં હંમેશા રકમ સરખી રહે. એટલે આપણે અંદાજી પડતર પત્રક બનાવ્યું હોય એમાં આપણે એકમ દીઠ કેટલા રાખ્યા? તો કે સરખા. એકમ દીઠમાં કેટલા લખ્યા? 20. અને સ્થિરમાં આપણે રકમ સરખી રાખી, બરાબર. 20 ગુણ્યા 5,000 કર્યા એટલે આપણને મળ્યા 1 લાખ. અને અહીંયા 60,000 ભાગ્યા 5,000 કર્યા એટલે આપણને એકમ દીઠ પડતર મળી. એટલે અહીંયા ચલિત હંમેશા સરખી રહે અને અહીંયા રકમ હંમેશા સરખી રહે, બરાબર. આટલું કરીએ એટલે આપણને મળે કારખાના પડતર. કારખાના પડતર મળશે 12,50,000 પ્લસ 1 લાખ એટલે 13,50,000 અને 60 લાખ એટલે આપણને મળશે 14,10,000, બરાબર. 14,10,000. અને એકમ દીઠ પડતર મળશે 250 પ્લસ 20 અને 12 એટલે 282. એમાં પ્લસ ઓફિસ પરોક્ષ ખર્ચા કાંઈ કીધું નથી એટલે આપણે સંપૂર્ણ માની લઈશું સ્થિર, બરાબર. સ્થિર માટેની રકમ કેટલી છે? તો કે 80,000. કાંઈ કીધું નથી એટલે આપણે માની લઈએ સ્થિર. એટલે રકમ રાખીશું આપણે 80,000. 80,000 ભાગ્યા 5,000 કરવાના થાય એટલે કેટલા મળે આપણને? તો કે એકમ દીઠ મળે 16. આટલું કરીએ એટલે આપણને મળે ઉત્પાદન પડતર 14,10,000 પ્લસ 80,000 એટલે 14,90,000. અને અહીંયા મળે 298, બરાબર. એમાં પ્લસ વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ.
વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચ એમાં પહેલું કીધું છે ચલિત અને સ્થિર. બે 50% છે, બરાબર. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા ચલિત કીધા છે તો એમાં એકમ દીઠ સરખી રાખીશું. તો અહીંયા ખાસ ધ્યાન, ચલિતમાં આપણે એકમ દીઠ રાખીએ 30 સરખી, અને સ્થિરમાં રકમ સ્થિર રાખીશું. રકમ કેટલી કીધી છે તો કે 60,000, બરાબર. રકમમાં 60,000. 30 ગુણ્યા 5,000 કરીએ એટલે આપણને મળે ચલિત 1,50,000, બરાબર. અને અહીંયા એકમ દીઠ 60,000 ભાગ્યા 5,000 કરીએ એટલે કેટલા મળે તો કે 12. આ ખાસ ધ્યાન રાખવાનું, ચલિતમાં એકમ દીઠ સરખા રહે અને સ્થિરમાં રકમ સરખી રહે. આટલું કરીશું એટલે આપણને મળશે કુલ પડતર અથવા તો વેચાણ પડતર 14,90,000 પ્લસ 1,50,000 અને 60,000 એટલે મળશે આપણને 17 લાખ. અને અહીંયા મળશે 340, બરાબર. કુલ પડતર મળી 17 લાખ અને 340. હવે આ છેલ્લો હવાલો જોઈએ. અહીંયા એવું કીધું છે કે 2011ના વર્ષ માટે નફાનો દર ગયા વર્ષના ધોરણે જાળવી રાખવાનો છે. 2011ના વર્ષ માટે નફાનો દર ગયા વર્ષના ધોરણે જાળવી રાખવાનો છે, બરાબર. એટલે ગયા વર્ષમાં આપણે નફો છે એમાં આપણે જાળવી રાખવાનો છે. તો ગોતીએ, વર્કિંગ નોટ કરીએ એની. અહીંયા નફો, બરાબર. હવે ગયા વર્ષની એટલે કે કુલ પડતર, પડતર પત્રકમાં કુલ પડતર કેટલી હતી તો કે 8 લાખ, બરાબર. 8 લાખ. ગયા વર્ષનો નફો જાળવી રાખવાનો. ગયા વર્ષ એટલે 2010, ત્યારે નફો કેટલો હતો તો કે 2 લાખનો. જોઈએ અહીંયા, જો કુલ પડતર જ્યારે 8 લાખ હતી ત્યારે નફો કેટલો હતો તો કે 2 લાખ. તો અહીંયા કુલ પડતર કેટલી છે 17 લાખ, બરાબર. ત્યારે નફો કેટલો થાય તો કે 17 લાખ ગુણ્યા 2 લાખ છેદમાં 8 લાખ. મીંડા ઉડાડી નાખાય એટલે ઈઝી થઈ જાય. કેટલો નફો આવે તો કે 4,25,000, બરાબર. અહીંયા લખી નાખ્યા નફો 4,25,000. 4,25,000 ભાગ્યા 5,000 એકમો કરીએ એટલે આપણને મળે 85. તો મારું વેચાણ થશે 17 લાખ પ્લસ 4,25,000 એટલે 21,25,000. અને અહીંયા 340 પ્લસ 85 એટલે 425. આ થઈ ગયું મારું વેચાણ. ખાસ ધ્યાન રાખવાનું, ગયા વર્ષનો નફો જાળવી રાખવાનો કીધો હોય, બરાબર. ગયા વર્ષનો નફો જાળવી રાખવાનું કીધું, એવું કીધું છે કે 2011ના વર્ષ માટે નફાનો દર ગયા વર્ષના ધોરણે જાળવી રાખવાનો છે. તો ગયા વર્ષનો નફો એટલે કેટલો થાય તો કે કુલ પડતર જ્યારે 8 લાખ હતી ત્યારે નફો 2 લાખ હતો. તો અહીંયા કુલ પડતર 17 લાખ છે ત્યારે કેટલો, એટલે આપણે વર્કિંગ નોટ કરી, બરાબર. વર્કિંગ નોટમાં આપણે એવું લખ્યું કે કુલ પડતર જ્યારે પડતર પત્રકમાં 8 લાખ હતી ત્યારે નફો કેટલો થાય છે તો કે 2 લાખ. જ્યારે અહીંયા કુલ પડતર, આપણે અંદાજી જે પડતર પત્રક છે 2011નું, એમાં કુલ પડતર 17 લાખ છે ત્યારે નફો કેટલો, 17 લાખ ગુણ્યા 2 લાખના છેદમાં 8 લાખ એટલે નફો મળશે આપણને 4,25,000. અહીંયા આપણે નફો લખ્યો 4,25,000 ભાગ્યા 5,000 એકમ દીઠ કર્યા એટલે એકમ દીઠ કેટલો મળે છે તો કે 85, બરાબર. નફો 4,25,000 અને વેચાણ મળ્યું આપણને 21,25,000 અને એકમ દીઠ મળ્યું 425. આ થઈ ગયું આપણું અંદાજી પડતર. અહીંયા આ છેલ્લો હવાલો હતો એ ઇમ્પોર્ટન્ટ હતો, મેઇન હતો, બરાબર. કે 2011ના વર્ષ માટે નફાનો દર ગયા વર્ષના ધોરણે જાળવી રાખવાનો. કાંઈ નથી કરવાનું, ગયા વર્ષની કમ્પેરિઝન લઈ લેવાની કે ગયા વર્ષ એટલે કેવું તો કે 2010માં પડતર પત્રકમાં કુલ પડતર આટલી હતી ત્યારે નફો આટલો હતો, તો અંદાજી પડતરમાં કુલ પડતર આટલી છે તો નફો કેટલો. અને કાંઈ ન ખબર પડે તો જો અહીંયા નફો છે ને 25% એ હોય, પડતરના 25% લઈ લો ને તો 4,25,000 આવે, બરાબર. પણ એના કરતાં આ ત્રિરાશી મૂકીને કરવું એટલે દાખલાનું શું થાય, સરળતા રહે, બરાબર. એટલે અહીંયા આ આખો ફૂલ ફ્લેજ દાખલો થઈ ગયો. આપણને અહીંયા વેચાણ મળી ગયું 21,25,000, એકમ દીઠ મળ્યું 425. આ ખાસ ધ્યાન રાખવું. અને એક બીજી વાત કે અહીંયા વેચાણ વિતરણ પરોક્ષ ખર્ચા, કારખાના પરોક્ષ ખર્ચમાં ચલિત અને સ્થિર કે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, ચલિત હોય એ એકમ દીઠ હંમેશા સ્થિર રહે
બરાબર. એકમ દીઠ એટલે કોની? તો કે પડતર પત્રકમાં તમે જે એકમ ગોતી હોય એ જ પાછી અહીંયા કેવી હોય? સરખી. બરાબર. રકમ બદલી જાય કારણ કે ઉત્પાદન છે પડતર પત્રક માટે અલગ બન્યું હોય અને અંદાજી પડતર પત્રક માટે પણ અલગ બન્યું હોય. એટલે ચલિતમાં હંમેશા એકમ દીઠ સરખું રહે અને સ્થિરમાં હંમેશા કેવું હોય? રકમ સરખી રહે. આ ખાસ ધ્યાન રાખવું.